મારી નાચને દુઃખ મળ્યું હોય કોઈ વિધિની ઘાટીની માતમાં, તેથી મારી ઉદળના નાકાની દેવી ભમરીઓ રથડો હાથમાં લઈ, ખબર કાંડું હાથમાં લઈ આવતી બની હોય. કોઈ માળિયો રોગે આવ્યો હોય, મારી નાચ માથે કોઈ વહમી વેળાયું આવી હોય, તેથી ભમરીઓ રથડો લઈ હાથમાં ખબર કાંડું લઈ કર્યું. ફૂલભાઈ, અમરભાઈ, કેહરભાઈ, મારી રાધા વીરની દેવી, તારી નાચ ને દુબળ જાણી કોઈ સાપો પાડે, અરે કોઈ વિધિની ઘાટીની માલપા, કોઈ તારી નાચ ને દુબળ જાણી કોઈ સાપો પાડે તારી નાચ માથે. કોઈ કુડું કુંડાળે મને ઉજળની દેવી ને મને ચારને બતાવો મારી નાચ એકવાર બોલાવે, મારી નાચ અને દબાવ કરતી પાછી પડું ઉજળની દેવી. એ મારી નાચ, કોઈ મારી નાચ માથે લાગ્યો લાગ મને કોઈ વીર વાંધો લાગે, મારી નાચ વાર દબાવ કરતી પાછી પડી દો તો મને હુસૈનની દેવીના નામનો સારિયો માંડો. મારી કોઈ મોળા મહેણિયા આયા હોય, કોઈ લાગ્યા લાગ માંડી ગયા હોય, તારી નાચ માથે વસતી માથે ઉડળની દેવી. એ મારી નાચ આ રંગપંગી જગ્યાની માલિકા મારી ઉડળની દેવી, આ 52 ગગનનો નિંદો સડાયો હોય અને આકાશની માલિકા નજર નિહાળો કુંજડી ઘોડે એની વસ્તી હામે કરવા આપતી બની હોય મારી માં લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ. જગ્યાની માલિકા હાથમાં ખબર કાંડું લઈ મારી ઉજળની દેવી આ બધી રાધા જગ્યાની માલિકા ને ઉદળની દેવીએ કામેશી આરોજે ઉભી રહ્યું. જો આ રંગપંની જગ્યાની માલિકા મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગવા ને કોઈ વીર વાંધો લાગે, મારી વસ્તીને કોઈ દુબળ જાણી સાપો પાડે તો મને ઉદળની દેવીને વધારો મારી નાખો.
કે મારી વસતી આ જગ્યાની મારી પા મને રાધાવીરની દેવીને શું બોલાવો મારી વસતી મારે એક દી તારા હાથની મારી પા મારા બાપ લક્ષ્મણની દેવી અને મારા બાપ જંગલની દેવી બોલો જો માણાનું હગું એમ ધર્મનું હગું મારી ઉગમની દેવીઓ અને આ જગ્યાની મારી પાસે તારી વસ્તી કોઈ ઓશિયાળું ભાથે કોઈ દવાખાનાના પગથિયા સડે તારી વસ્તી મારી વસ્તી કોઈ દવાખાનાના પગથિયા સડે કોઈ મારી વસ્તીને વહેમી વેળા આવે અને તેથી હું ઉદળની દેવી ડોક્ટર બની અને તો ચાલુ કાંડું ભૂગવા દો તો તમારો ચારના નાબળો નથી મારી પાસે પહોળાની માયા મૂકી છે ને મારે આ તારા નાના બસડા તારા નાના પહોળા મેરા મણની મારી નાયતા મેરા મણની પૂજડી બની અને આકાશની માથે સડી અને એની વસ્તી હામે નગો દેહાળો કરવા આવતી બની હોય મારી ઉદાના નાકાની દેવી મારી માં લાગુ કેર ભાઈ સંદર્ભનો ભાથો ભીડી ઉભી રહી મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંગાની દેવી મારી ઉગડના નાકાની પંખીડાનો વ્યાપો કઈ વાંધો નહીં આપણે સંજયભાઈ ભરવડિયા આખા સાતા નહીં હો બોલાવી એટલે પાછા આવજો આને હા ભાઈ હેઠા બેસા આપણે કેટલું કહેવાનું કેવી પણ થોડુંક હા કોઈને વધારે કહેવાય જાય તો ન સારું લાગે પણ હેઠા બેસી જાવ તો બહુ સારું કહેવાય ભાઈ કોકનું માનો બધાના દર્શન કરવા દો માતાજીનો લાવો લેવા દો આ સમય
ઘડી વળી આવતો નથી મોંઘેરો અવસર કહેવાય બાપની દેવી ખાવા ઉતરી હોય મારા બાપ લક્ષ્મણ સંગાની દેવી બધાને દર્શન કરવા દો ભાઈ એટા બેહો પણ પાછળ બેનો દીકરીઓ છે અને પા કોઈ આ તો ઓલો મહાસાગરનો કિનારો અને મારી નાયતનો વિહામો પંખીડાનો વિહામો આશે આશે મારા બાપ લક્ષ્મણની દેવી તારી વેળાયું થઈ બેટી ગાયત વગાડવી છે મેં તમને તાબરા સંદરવાનો પાથો મળે પીડી ઉભી મેલડી બૂટડી એક દી આ જગ્યાની મલીપા મારી નાટનો વિહામો તને વાલો લાગ્યો સાયો બનાયો મારી નાચ તો વિહામો બનાયો મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંઘાની દેવી હો હા કાબરા સંદરવાનો પાથો ભીડી ઉભી રહી તારી વેળાયું થઈ એ આ શબ્દના માર્ગા છે બાપ ડુઓ દસમો વેદ સમજાઈને હાલે આતો આ તારો બગીચો બનાયેલો આંબા કેળું ના ઝાડવા તે રોપેલા મારા બાપ લક્ષ્મણ સંઘાની દેવી મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંઘાની દેવી આ તારો બગીચો બનાયેલો છે મારે અને આ તારા બગીચાની માલિકા કોઈ ફૂલડું કરમાઈ જાય એ તને હારું તો ન લાગે પણ ઓલા કહેવતની માલિકા કીધું છે કોઈ કર્મની લાગી લેલા તો આમાં આપણે કોને તો દોષ ભાઈ પહોળા તારી જગ્યાની મારી પા બસડાનો ઘેરો તારો હુનો મૂકી છે મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંઘાની મારી સૌદરી દગાવડી મારી
મારી ગેલડી મેલડી મારી બુટડી મારી રોજગારના માળની દેવી મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંઘાની દેવી કોઈ ઓશિયાળું યા હુડું પડે એ તારી જગ્યાની માલી પા તારી વસતીનું આ તારી વેળા છે તારી વખત છે મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંઘાની દેવી તારી વસ્તીને શું જોતું છે તારી વસ્તીને શું દુઃખ છે તારું અજાણ્યું નથી એક દી આ જગ્યાની માલિપા ખોખરી લાકડી લઈ ગોવાલણ બની તારી વસતીની કોઈ માં ભાતું લઈ તારી વસતી ગોવાલણ બની મને હાથમાં ઘોઘરી લાકડી લઈ મારી સૌદરી દગાવડી મારી બૂટડી ગેલડી મેલડી હાથમાં ઘોઘરી લાકડી લઈ ખોઈમાં ભાતું લઈ અને જગ્યાની માલિપા હાપતી બની તારી વસ્તીનો ભાવનો કળુગો ખાવા તારે હાપતી બની હોય ડોક્ટર તું મારો વકીલ મળે કોઈ વર વગડે મત ધરીએ એકડું દાસ ડૂબવાનું હોય અને તને પોકાર કરતા હોય તારો બોલાવો કરતા હોય તારી વસ્તી નોયાવડી તારી વસતી એ તારો વસવા કર્યો છે મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંગાની આ નોયાવડી વસતી તારો વસવા કર્યો એક દી આ જગ્યાની માલિપા તારા નામનો વસવા કરી તારી વસતી તારે એ મારી સૌદરી દગાવડી મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંઘાની દેવી મારા બાપ દેવાની દેવી તારે મધુર રાત ભાંગી જાય છે તારી વેળા છે તારી વખત છે એક દેવી દેવી દેની ઘાટીની માલિપા એ તને બોલાવો કરે તારી વસતી મળે એક દી આ તારી જગ્યાએ મૂકી તારી વસ્તી દેવ વિધિની ઘાટી સુધી જાય છે રળી ખાવા આટું કોઈ વડોદરા કોઈ મુંબઈ કોઈ દિલ્હી કોઈ કલકત્તા પણ મારા બાપ લક્ષ્મણની દેવી મારા બાપ સંઘાની દેવી મારા બાપ દેવાની દેવી તું સીમાડા સુધી ભેગી જા સોળાવા હાટું અને એ બાળકની દેવીના હાથમાં માડી તું કાંડા હોપસ જોજે હોપ કોઈ લાગ્યો લાગ માંડી જાય તારી વસતી માથે કોઈ કુડું કુંડાળે હજારો કૌની શેઠે બેઠા હોય અને વસ્તીને તુબળ જાણી કોઈ લાગ્યો લાગ માંડ્યો હોય કોઈ વીર વાંધો થઈ ગયો હોય
તેદી આ રંગરા ડાગલા કોઈ કઈ મળે નહીં પણ તારી વસ્તી કોઈ તારી હામે ઓરતો કરી તારી હામે નજર નિહાળો કરી તારી વસ્તી તને બોલાવે એક દિયા જગ્યાની મલીબા ઓછી મુડિયા વરતો કર્યો મારા બાપ સંગે ઓછી મુડિયા વરતો કર્યો મારા બાપ લખમણની કાબરા સુંદરવાનો બાપો બીડી ઉભી રહી મારા બાપ સંગા મારા બાપ લઘુણિયાની કમશિયાની ઓર મુયાવી મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંગાની દેવી તને કમશિયાની ઓર મુયાવી મારા બાપ મારી સૌરણી દગાવણી મારી ગેરડી મેરડી મારી બુટડી મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંગાની દેવી મારા બાપ દેવાની દેવી ખાંડુડી સરી હાથમાં લઈ ઉભી ખાંડુડી સરી હાથમાં લઈ ઉભી રહી મારા બાપ સંઘા મારા બાપ લક્ષ્મણની દેવી વસતી લવો લવો મારી વસતી મર લઘુમણિયા સંગલાની દેવી વસતી નો કળું કોમલવાલો લાગ્યો મારી વસ્તી જગ્યાની માલિકા કામશી આરોગી મારી વસ્તીનો ભાવનો કણુંગો કઈ બાપ તારી વેળાયું થઈ તારી વેળાયું થઈ મારા બાપ લખમણની મુઠી ગઈ મુડો વધારી તારી જગ્યાની માલી પા તારી પેડલી નું પુનારથ જવા દેશ નહીં એક દિના સમય આ જગ્યાની માલી પા
મારા બાપ સંગે મારા બાપ લક્ષ્મણીએ ધરેલો માંડેલો બાપ જુગ જાય જુગનો પાયો રે તા હુદી આ જગ્યાની મારી બાપ આવતો સડ્યો નમવા દઉં તો મને લક્ષ્મણીએ સંગલેની દેવીને જગતથી મારી બાપ કોટી બસડાની માયાયું મુકીશ ને મારા બાપ એક દી મખેત મોળ લઈ ઊભી રહી કામશિયા રોગી ઊભી રહી હાથમાં કાંડુડી સરી ઉભી રહી મારા બાપ સગલા મારા બાપ આ જગ્યાની માલિપા મારા બાપ સંઘા મારા બાપ લક્ષ્મણની દેવીની જગ્યા બાપ એ આ મહાસાગરનો કિનારો કહેવાય આ તારી નાચ પંખીડા કહેવાય તારી વસતી તારા બસડા કહેવાય મારા બાપ લક્ષ્મણ મારા બાપ સંઘાની દેવી એ જગતની માલિકા કહેવતમાં કીધું છે કે સરોવર ઘણા હોય મહાસાગર ઘણા હોય પણ મહાસાગરના કિનારે હંસડા નો બેઠા હોય તો ઈ મહાસાગરનો કિનારો સુનો લાગે કે જેમાં ફૂલડા ઘણા હોય પણ ફૂલમાં બાસ નો હોય તો મરનાજ ફૂલડા ઘણા હોય પણ ફૂલની માલપા બાસ ન હોય તો ફૂલડું નકામું કહેવાય ભયું આ તો સમજેની વાત ભયું ઘણા પણ ભયમાં ભાવ ન હોય તો મારા મનમાં ભય નો ભેદ હું ન લાગે કવિનું કેવું છે કે સરોવર ઘણા હોય સરોવરના કાંઠે હંસડા નો બેઠા હોય તો એ મહાસાગરનો કિનારો સોનો લાગે ફૂલડા ઘણા હોય ફૂલમાં બાસ ન હોય તો ફૂલડું નકામું લાગે અને પાંચ ભાઈનો ઝુડકો હોય પણ એ ઝુડકાની માલપા ભાવ ન હોય તો ભાઈનો ભેદ હોનો હોય મારી નાત ઘણી હોય પણ નાતની માલી પાસુની વાત ન હોય તો
શેલી લેન ની માલપા એવું કીધું માયા માયા ઘણી મળી હોય પણ માયા અસુરી હોય તો એ મારી નાચ જગતની માલપા માયા ઘણી મળી હોય પણ માયા જો અસુરી હોય ને તો દેવી નો ખાય ભાઈ નો ખાય મારી નાચ નો ખાય આ તો દેવી ખાવા ઉતરી છે ને બાપ મારા બાપ લક્ષ્મણ સંઘાની દેવી રીપિયો એની વસ્તીએ ભેગો કરેલો છે હો આ પરસેવાની કમાણી છે તારે આ મારી નાચ ખાય છે મારી દેવી ખાય છે આ ભાઈ ખાય છે બાપ આ દાડિયું કરી આ ભાદરવાનો તડકો બકાલાની લારીયું હે આંબાની વાડિયું માથે પોટલા લઈ ઘર ફરવું ઈમાશીન બચત કરીને રીપિયો ભેગો કરવી ને તેથી આ દેવી ખાય છે બાપો રીપિયા તો ઘણા પડ્યા હોય પણ રીપિયા વાળા પાસે દેવી નથી ખાતી છે હા તને ગરીબી તારી વસતીની ગરીબી તને અલબી લાગી સગલા મનની દેવી ઓલા મહાસાગરને કિનારે હસડાને સકારો મળ્યો કે અને ઈ મહાસાગરનો કિનારો મૂકી અને હસડી અને હસડો આકાશની માલિપા પાંખોના તાર માંડી અને હાલી નીકળ્યા કે હવે આ જગ્યામાં રહેવાય નહીં કે આપણા હાથ ખારા હાથ મીઠા રત્નાગર સાગર હસડી અને હસડો જકારો મળ્યો એટલે હાલી નીકળ્યા હાથ ખારા હાથ મીઠા રત્નાકર સાગર વાળગી કે હવે આ જગ્યાની માલિકા આપણને જકારો મળ્યો કે હવે આ રહીને અમે કે કામનું નથી હાલો કે હવે અને જા આકાશની માલિકા ઉડતા મહાસાગર ઓલાંગી અને કોઈ હિમાલય જેવો પર્વત હતો એને માથેથી નાલા થતા હતા પ્રસાર થતા હતા મારી સૌદડી દગાવડી પેલડી એ મારી માં બુટડી મારી રોજ ગાના માળની રમનારી મારા બાપ લખમણ મારા બાપ સગાઈ દેવી